हाय फ्रेंड्स, केम छो? हूँ शिल्पा। शिल्पास किचन रेसिपी में तमारुं स्वागत है। मित्रों, एक रीते जोता घणा लोकोनुं तो कारेलानुं नाम सांभळता ज मों बगड़ी जतुं होय छे, परंतु आजे एक अलग ज रीते कारेलानुं शाक बनावीशुं जे बधा लोकोने खूब ज भावशे। फ्रेंड्स, हवे आपणे रेसिपी फटाफट शरू करिए। तो फ्रेंड्स, मैं कारेला लई लीधा छे। हवे आ रीते मैं लांबा कारेला लीधा छे। तमे जे नाना कारेला आवे छे पण लई शको छो अने एने आपणे सरस रीते छाल उतारी लईशुं। फ्रेंड्स, एने बी काढवानी पण हुं तमने सरस ट्रीक बतावुं छुं, तमे जोजो। हवे आ छाल निकળી गई छे तो एने आपणे वच्चेथी बे कटका करी लईशुं। आ ट्रीक एकदम अलग छे, बी फटाफट निकળી जशे तमारा। हवे आ रीते मैं पीलर लीधुं छे। जे बटेटा नॉर्मल छोलीए छीए अने जे छोलणियो आवे छे ए छोलणियाथी आपणे वच्चे नाखी अने सरस रीते आम फेरवशुं। आ रीते फेरवशुं एटले एकदम आसानीथी बधा ज बी निकળી जशे। कारेलाना बी काढवानी झंझटमांथी छुटकारो मळी जशे। आ ट्रीक केवी लागी मने कमेंटमां कहेजो। आ रीते बधा ज कारेलाना बी काढी लीधा छे। हवे एने आ रीते कातरथी लांबी लांबी स्लाइस टाइप करी लेशुं। आ रीते कातरथी करशो तो फटाफट कट थई जशे। फ्रेंड्स, आ रेसिपी छेल्ले सुधी जोया पछी तमने केवी लागे छे ए मने कमेंटमां जणावजो। हाँ फ्रेंड्स, तमे कमेंट करो छो ने त्यारे मने तमारी समक्ष नवी नवी वानगी लई आवવાનો उत्साह वधी जाय छे। आम ज मारो उत्साह वधारता रहेजो अने कमेंट करता रहेजो। फ्रेंड्स, आ रीते हवे स्लाइस थई गई छे। एने आपणे मीठું छाटी दईशुं। थोडું એવું મીઠું छाटी अने एकदम सरस रीते मीठું आखा कारेलामां ચોળી લેવાનું છે, જેથી ક્યાંય મીઠા વિનાનું ના રહી જાય। અને આ રીતે ચોળી લીધા પછી 10 મિનિટ રાખી મૂકીશું। 10 મિનિટ થઈ ગઈ છે અને પણ થોડું થોડું ઓગળી જશે। ત્યાર પછી આપણે ગરમ પાણી કરી લીધું છે અહીંયા મેં અને એની અંદર બાફીશું। લગભગ 15 થી 20 મિનિટ સુધી આપણે એને બાફી લઈશું। બહુ ઓવરકુક પણ નથી કરવાના અને કાચા પણ ના રહેવા જોઈએ। ત્યાર પછી બફાય છે ત્યાં સુધીમાં આપણે બીજી સરસ પ્રોસેસ કરી લઈએ। અહીંયા મેં એક મુઠ્ઠી માંડવીના દાણા અને એક મુઠ્ઠી જે સોફ્ટ દાળિયા આવે છે ફોતરા કાઢેલા એ લીધા છે। એને આપણે થોડા શેકી લઈશું। થોડા શેકાઈ જાય 50% એટલે આપણે એની અંદર સૂકા મસાલામાં આ રીતે સૂકા લાલ મરચાં છે એ એડ કરી લઈશું। એના ડીટિયા અને બી કાઢી લેવાના છે। ત્યાર પછી એની અંદર આપણે વરિયાળી 1 ચમચી લીધી છે। ત્યાર પછી ધાણા, આખા જે ધાણા આવે છે એ 1 ચમચી લીધી છે। મીઠો લીમડો છે એની 2 ડાળખી લીધી છે। 1 ચમચી જીરું અને 10 થી 12 તીખા એ બધું આપણે એની અંદર શેકી લેવાનું છે જેથી એકદમ એનો ટેસ્ટ સરસ આવે। બધું સરસ શેકાઈ જાય ત્યાર પછી લાસ્ટમાં એક સરસ એક ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાનું છે। ગેસ ઓફ કરીને આ છે ટોપરાનું ખમણ, એ મેં 1.5 થી 2 ચમચી લીધી છે અને એને પણ થોડું ગોલ્ડન બ્રાઉન કરવાનું છે। ગેસ ઓફ કરીને કરવાનું છે, નહીંતર જે ટોપરાનું ખમણ છે બળી જશે। ત્યાર પછી એને ક્રશ કરી લઈશું। હવે ત્યાં સુધીમાં તમે જુઓ આપણા જે કારેલા છે એ સરસ બફાઈ ગયા છે। હવે એને આપણે પાણી કાઢી લઈશું। બધા જ કારેલાનું પાણી કાઢી લેવાનું છે અને એને થોડા નિતારી અને કોરા કરવા મૂકી દઈશું। આ રીતે પંખા નીચે મૂકી દેવાના છે। જો તમારે ઉતાવળ હોય તો તમે એને લૂઈ પણ શકો છો। હવે આપણે એક પેનમાં તેલ લઈશું। અહીંયા મેં 4 પાવડા જેટલું તેલ લીધું છે। તમે કેટલું શાક બનાવો છો, તમારી ક્વોન્ટિટી કેટલી છે એ પ્રમાણે તમારે તેલ લેવાનું છે। મેં અહીંયા 500 ગ્રામ કારેલા લીધા હતા। હવે આ કારેલાને તમે જુઓ એકદમ સરસ સુકાઈ ગયા છે। સુકાય એટલે જેનું પાણી હતું એ બધું સુકાઈ ગયું છે અને એને આપણે તળી લેવાના છે। આ રીતે બધા કારેલા નાખી અને એને તળી લઈશું। 2 મિનિટ સુધી આપણે તળવાના છે, સરસ રીતે તળાઈ જશે। ફ્રેન્ડ્સ, આપણા કારેલા તળાઈ ગયા છે અને ત્યાર પછી એની અંદર જ આપણે લીલા મરચાંની કટકી કરેલી છે, લસણ અને આદુ એ ત્રણેય એની અંદર એડ કરી દઈશું અને એને પણ થોડા એવા સાતરી લઈશું। ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ ઉપર નવા છો, પહેલી વખત જ વિડીયો જુઓ છો અને સબસ્ક્રાઈબ નથી કર્યું તો આવી જ નવી વાનગી જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો। હવે એની અંદર મસાલા એડ કરી દઈએ, હળદર અને લાલ મરચું પાવડર। લાલ મરચાંમાં તમે કેટલું સ્પાઇસી ખાવ છો એ રીતે તમે તમારા રીતે વધઘટ કરી શકો છો। હવે આ સતળાઈ જાય, થોડું લાલ મરચું અને હળદર પણ પાકી જાય એટલે આપણે એની અંદર ટમેટાની પ્યુરી એડ કરી દઈશું। અહીંયા મેં 3 ટમેટા લીધા છે અને એને ક્રશ કરી લીધા છે, એને આપણે એડ કરી દઈશું। બીજું કાંઈ એની અંદર નાખેલું નથી। હવે એને પણ સરસ રીતે આપણે
મિક્સ કરી લઈએ. ત્યાર પછી એની અંદર દહીં એડ કરીશું. અહીંયા મેં એકદમ મોડું દહીં લીધું છે, સાવ મોડું દહીં છે, અને એ 3 ચમચી જેટલું લીધું છે. ત્યાર પછી આપણે મીઠું એડ કરીશું. અત્યારે ઓછું મીઠું એડ કરવાનું છે, કારણ કે જે કારેલા છે એ પણ આપણે બાફેલા હતા ત્યારે એની અંદર મીઠાવાળા હતા. થોડી એવી સુગર એડ કરીશું. બધું મિક્સ કરી લઈએ અને ફરીથી એને 5 મિનિટ જેવું ચડવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે. થોડો એવો રસો બળી ગયો છે. જો તમારે રસાવાળું રાખવું હોય તો તમે રસાવાળું પણ રાખી શકો છો. હવે એની અંદર આપણે જે મસાલો પહેલાં બનાવેલો હતો દાણાનો અને દાળિયાનો, એ આપણે એની અંદર એડ કરી દઈશું. એને ક્રશ કરી લીધો છે એકદમ સરસ, અને બધું એકદમ મિક્સ કરી લઈશું. મસાલો મિક્સ કરશો એટલે જે રસો હતો એને શોક કરી લેશે, અને એને લગભગ ફરીથી એકદમ સ્લો ગેસ ઉપર 10 મિનિટ માટે આપણે ચડવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું જરૂર પડે તો. આપણે 10 મિનિટ થઈ ગઈ છે અને એને ફરીથી આપણે હલાવી લઈશું. જુઓ તમે, આપણે જે રસો છે એકદમ બળી ગયો છે, પણ આનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. તમે જો રસાવાળું શાક ખાતા હોય તો તમે રસો રાખી શકો છો, પણ આ એક વખત ટ્રાય જરૂર કરજો. હવે એમના ઉપર કોથમરી નાખી આપણે એને ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, આ રેસીપી કેવી લાગી અમને કમેન્ટ કરીને જરૂર કહેજો. મારો ઉત્સાહ વધારતા રહેજો. આવી જ નવી નવી વાનગીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ ફોર વોચિંગ. નેક્સ્ટ રેસીપી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય.